ભાજપ સરકારના રાજમાં જો કોઈનો વિકાસ થયો હોય તો એ છે ભ્રષ્ટાચારનો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કહે છે કે હું ભ્રષ્ટાચારીઓને છોડીશ નહીં, હું ખાતો નથી અને ખાવા દેતો નથી. પણ બધી જગ્યા પર ભ્રષ્ટાચાર એટલો ફૂલ્યો ફાલ્યો છે કે સાહેબ પોતે પણ આ કામ હાથમાં લેશે તો પણ પૂરું નહીં થાય. ગુજરાતમાં એક પછી એક ભ્રષ્ટાચારીઓના નામો અને કામો સામે આવે છે. આજે પણ આદિવાસી વિસ્તારોનો વિકાસ તો નથી થયો, પણ વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર જરૂરથી થાય છે એ સાબિત કરે છે આ રિપોર્ટ. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું સુરિદ્ધિ. ભ્રષ્ટાચાર મુદ્દે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ સરકાર સામે બાત ભીડી છે. છોટાઉદેપુર જિલ્લાના કાર્યકર્તાઓની મુલાકાતે ચૈતર વસાવા આવ્યા હતા ત્યારે તેમણે સરકારને ભ્રષ્ટાચાર મુદ્દે ઘેરી હતી અને કહ્યું હતું કે નસવાડી તાલુકામાં સરકારી કામોમાં ભ્રષ્ટાચાર થયો છે. વધુમાં શું આરોપ લગાવ્યો છે સરકાર પર તે પણ સાંભળીએ. આ વિસ્તારમાં જે રોડ રસ્તા બન્યા છે એક વર્ષની અંદર જ પહેલા જ વરસાદમાં એના ધોવાણ થઈ ગયા છે અને નાળાઓ તૂટી ગયા છે, ત્યારે અમે કહેવા માગીએ છીએ કે આટલી કરોડોના રસ્તાઓ બનતા હોય પણ આ ભ્રષ્ટાચારના ખાડાઓ વરસમાં પડે ત્યારે ક્યાંક ને ક્યાંક એમાં અધિકારીઓ અને સ્થાનિક નેતાઓની મિલીભગત હશે તો જ આવું બનતું હશે એવું લાગે છે. નળ સે જલની પણ ફરિયાદો આવી છે કે પાણી નથી મળતા, સાથે સાથે જાતિના દાખલા હોય, આવકના દાખલા હોય કે મામલતદાર તાલુકા વિકાસ અધિકારીની કચેરીમાં નાનામાં નાનું કામ કરવા માટે પણ પૈસા ચૂકવવા પડે છે, ત્યારે એના પરથી આપણે કહી શકીએ છીએ કે ભ્રષ્ટાચાર પણ અહીંયા ખૂબ વધે છે. ત્યારે અમારા સંગઠનના તમામ લોકોને અમે આગ્રહ કર્યો છે કે લોકોની પ્રશ્નોને વાચા આપવાનું કામ કરે અને સંગઠન નિર્માણ કરે જેથી આવનારી તાલુકા જિલ્લા પંચાયતોના ચૂંટણીઓમાં અમે સારી બેઠકો અહીંયા મેળવી શકીએ અને સત્તામાં આવીએ, જેથી કરીને અહીંના લોકોના પ્રશ્નોને વાચા આપી શકીએ અને લોકોને દરેક યોજનાકીયનો લાભ આપી શકીએ એવા અમારા પ્રયાસો રહેશે. ચેતર વસાવા કહી રહ્યા છે કે નસવાડી તાલુકાના વિસ્તારોમાં જે રોડ રસ્તા અને નાળા બન્યા છે તે પહેલા જ વરસાદે તૂટી ગયા છે. ક્યાંક ને ક્યાંક અધિકારીઓ અને સ્થાનિક નેતાઓની મિલીભગતના કારણે રોડ રસ્તાઓમાં ખાડા પડ્યા છે. તાલુકા પંચાયત કે મામલતદાર કચેરીમાં નાનામાં નાનું કામ કરાવવા માટે પણ પૈસા ચૂકવવા પડે છે. થોડા દિવસ પહેલા મનસુખ વસાવાએ ફેસબુકમાં ડેડિયાપાડાના ખરાબ રસ્તાઓના ફોટા મૂક્યા હતા અને વાત કરી હતી કે આ કેવો વિકાસ છે. તે પણ સાબિત કરતું હતું કે આદિવાસી વિસ્તારોમાં ભ્રષ્ટાચાર તો થાય જ છે. હવે એ જોવાનું કે આ બંને નેતાઓ એકબીજા પર પ્રહાર તો કરે છે પણ સૌથી પહેલા પોતાના વિસ્તારનો સારો વિકાસ કોણ કરશે. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.